વડોદરા, ગુજરાત। નમસ્કાર, ન્યૂઝ 18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે। આપની સાથે હું છું મિત્તલ। સૌપ્રથમ વાત કરીશું જગન્નાથજીની જળયાત્રાની। 145મી રથયાત્રા પૂર્વે આજે ભગવાન જગન્નાથની જળયાત્રાનું આયોજન 1 જુલાઈએ અમદાવાદમાં ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળશે, પરંતુ રથયાત્રા પહેલાના કાર્યક્રમો પણ એટલા જ આકર્ષક હોય છે। જમાલપુર જગન્નાથ મંદિરે ભગવાનની જળયાત્રાની તૈયારીઓ કરી દેવામાં આવી છે। સાબરમતી નદીના ભૂદરના આરે ગંગા પૂજનની તૈયારીઓ કરાઈ, ત્યારબાદ 108 કળશમાં જળ ભરી મંદિરે લાવી અને પૂજા વિધિ કરાશે અને ત્યારબાદ ભગવાનનો જળાભિષેક પણ કરવામાં આવશે। બળદગાડા, હાથી, બેન્ડબાજા સાથે જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના પગલે મંદિરમાં જોરશોરથી તૈયારીઓ કરાઈ રહી છે। તો આજથી ભગવાન 15 દિવસ મામાના ઘેર રહેશે અને જય જગન્નાથ સાથે જળાભિષેક કરવામાં આવશે અને ગર્જવેશમાં શણગાર પણ કરવામાં આવશે। ત્યારે 108 કળશમાં જળ લઈને આવવામાં આવશે, ત્યારે પૂજા વિધિ બાદ ભગવાનને જળાભિષેક પણ કરાશે। તો 1 જૂને જ્યારે જગન્નાથની રથયાત્રા નીકળવાની છે અને રથયાત્રા પૂર્વે જ આજે જળયાત્રાની તૈયારી કરી દેવામાં આવી છે। સાબરમતી નદીના ભૂદરના આરે ગંગા પૂજનની તૈયારીઓ કરાઈ છે અને ત્યારબાદ હવે 108 કળશમાં જળ ભરી અને મંદિરે લાવી તેની પૂજા વિધિ કરવામાં આવશે અને પૂર્ણિમાનો આ દિવસ અને જળયાત્રાનું આયોજન થયેલ છે। ત્યારે આજે જળયાત્રામાં 108 કળશમાં જળ ભરી અને મંદિરે લાવી તેની પૂજા વિધિ કરાશે અને ત્યારબાદ ભગવાનનો જળાભિષેક પણ કરવામાં આવશે। 108 કળશ ભરી અને જળાભિષેક કરાશે। ત્યારે આજે ભગવાન જગન્નાથની જળયાત્રા। મારી સાથે હાલ મારા સહયોગી માનસી સોની જોડાઈ ગયા છે। જી માનસી, હાલ ત્યાંનો માહોલ કેવો છે, કેવું આયોજન કરવામાં આવ્યું છે, ભક્તોનો ઉત્સાહ કેવો? એકદમ ભક્તિમય વાતાવરણ અહીં જોવા મળી રહ્યું છે। આ વખતે ભગવાનની 145મી રથયાત્રા નીકળશે, જે પૂર્વે જળયાત્રાની તૈયારીઓ અહીં કરવામાં આવી રહી છે। આ દ્રશ્ય બતાવવા માંગીશ, જળયાત્રાની તૈયારી કરવામાં આવી રહી છે। કરતબ કરનારા જે લોકો છે તે આવી ગયા છે, ભજન મંડળી અહીં આવી પહોંચી છે, જે તમામ હાથીઓ છે, હાથીઓને શણગાર કરીને અહીં ઊભા રાખવામાં આવ્યા છે। આ રથ આપ જોઈ શકો છો, આ રથમાં ભગવાન બિરાજમાન છે। આ રથ જશે સાબરમતી નદીમાં ભાદરના કિનારે અને ત્યાં જઈને સાબરમતી નદીનું પાણી અહીં લાવવામાં આવશે। 108 જળથી આજે ભગવાનને જળાભિષેક કરવામાં આવશે। ખૂબ જ આ ઐતિહાસિક દિવસ કહી શકાય, કારણ કે કોરોના કાળમાં બે વર્ષ સુધી અહીંયા દર્શન કરવા આવવા માટે પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો। કોરોનાના નિયમોનું પાલન કરવું જરૂરી હતું, પરંતુ આ વખતે કોરોનાના કેસો હળવા થતા સરકારે જે છૂટછાટ આપી છે તેને લઈને અહીંયા ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે। સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે। એક બાજુ આ દ્રશ્યો હું આપને બતાવી રહી છું, બેન્ડ બાજાવાળા લોકો આવી ગયા છે, કરતબ કરનારા લોકો છે, તમામ હાથીઓ શણગારીને તેને તૈયાર કરવામાં આવ્યા છે। બીજી બાજુ મંદિરના દ્રશ્યો હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ। મંદિરમાં પણ ભક્તો મોટી સંખ્યામાં વહેલી સવારે આજે જળયાત્રા પૂર્વેના દર્શન કરવા માટે આવી ગયા છે। આજે ભગવાનનો 108 જળથી જળાભિષેક કરવામાં આવશે અને ત્યારબાદ ભગવાન પોતાના મામાના ઘરે જશે 15 દિવસમાં। બિલકુલ માનસીને આ સાથે કહી શકાય કે 2 વર્ષ બાદ ભક્તોને આ લાહો મળી રહ્યો છે અને ભક્તોની જો વાત કરવામાં આવે તો અતિ ઉત્સાહિત ભક્તો દેખાઈ રહ્યા છે અને સાથે જ ત્યાં કરતબબાજો પણ દેખાઈ રહ્યા છે। એટલે રથયાત્રા છે તેના 15 દિવસ પહેલા, એટલે આજથી જ તૈયારીઓ રંગેચંગે શરૂ થઈ ગઈ છે તેવું કહી શકાય। જી બિલકુલ, આજથી જ રથયાત્રાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે। જળયાત્રા છે તે રથયાત્રાનો પહેલો પડાવ માનવામાં આવે છે, કારણ કે હવે આજથી તમામ તૈયારીઓ થશે। આજે આ જળયાત્રા નીકળશે, ત્યારબાદ ભગવાન 15 દિવસ માટે તેમના મામાના ઘરે જશે। મામાના ઘરે ભગવાનને લાડ લડાવવામાં આવશે અને એ 15 દિવસ દરમિયાન મંદિરમાં રંગરોગાન સાથે જ રથને શણગારવાની, રંગરોગાન કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે। રથયાત્રાની પૂર્વેની જે તૈયારી હોય તે તૈયારી ભગવાન મામાના ઘરે જાય ત્યારબાદ હાથ ધરવામાં આવશે। આ જળયાત્રા એટલે કે પહેલું ચરણ છે રથયાત્રાનું। 145મી રથયાત્રા આ વખતે યોજાવા જઈ રહી છે અને ભક્તોમાં પણ જે રીતે આપણે કહ્યું કે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે। સાથે જ કરતબબાજી પણ અહીં આપ જોઈ શકો છો દ્રશ્યોમાં, કરતબબાજ કરવા માટે પણ લોકો અહીં આવ્યા છે, રથને શણગારવામાં આવ્યા છે, બેન્ડ બાજા આવ્યા છે। ભક્તો છે, ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે કોરોનાના કારણે ભક્તો 2 વર્ષથી અહીં આવી શક્યા નહોતા। અને હું અમારા અત્યારે જે દર્શક મિત્રો છે તેમને પણ કહેવા માંગીશ, જે પણ અત્યારે ન્યૂઝ 18 જોઈ રહ્યા છે, તમામ દર્શક મિત્રો જે અત્યારે
અત્યારે અહીં હાજર નથી, જે અત્યારે અહીં નથી પહોંચી શક્યા. ન્યૂઝ 18ના માધ્યમથી આપ જગન્નાથ મંદિરના દ્રશ્યો જોઈ રહ્યા છો. આપ રથયાત્રાની સંપૂર્ણ પળે પળની અપડેટ્સ અહીં જોઈ શકો છો. બિલકુલ માનસીને આ સાથે કહી શકાય કે જ્યારે 1 જૂને જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે, આટલા સમય બાદ નીકળવાની છે, અને એ પૂર્વે જ આવી તૈયારીઓની જો વાત કરવામાં આવે, અંદાજિત કેટલા લોકો ત્યાં હાલ ઉપસ્થિત છે? અંદાજિત અત્યારે જોવા જઈએ તો 500 થી વધુ લોકો અહીં ઉપસ્થિત છે. મંદિરની બહાર પણ અનેક ભક્તો ઉપસ્થિત છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, બેરિકેડિંગ કરવામાં આવ્યું છે, અને મહત્વનો દિવસ છે કારણ કે આજે પૂર્ણિમાનો દિવસ છે અને આજે ભગવાનનો જ્યેષ્ઠાભિષેક કરવામાં આવશે. 108 જળથી ભગવાનનો જળાભિષેક થશે, ભગવાનને શણગારવામાં આવશે. સૌથી પહેલાં તો જે આપને વિધિ હું જણાવું કે અહીંયાથી આજે તમામ રથ જોઈ રહ્યા છો, આ તમામ રથ હાલમાં થોડી જ વારમાં અહીંયાથી પ્રસ્થાન થશે, સાબરમતી નદી તરફ જશે અને ત્યાંથી ગંગા પૂજન કરી સાબરમતી નદીનું જળ અહીં લાવવામાં આવશે અને ત્યારબાદ ભગવાનનો જળાભિષેક કરવામાં આવશે. મહત્વની વાત એ પણ છે કે આજે ભગવાનના જળાભિષેકમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ હાજર રહે તેવી શક્યતા છે અને તે પૂર્વેની આ તમામ તૈયારીઓ આપ જોઈ રહ્યા છો. બિલકુલ માનસી, અને આપ જોડાયેલા રહેજો. આ સાથે જો વાત કરવામાં આવે તો સાબરમતીના કાંઠે હાલ પૂરજોશમાં તૈયારી થઈ રહી છે. 108 કળશ તૈયાર કરવામાં આવ્યા છે. જય જગન્નાથના નાદ સાથે ભક્તો હાલ મંદિરમાં ઉપસ્થિત છે અને સવારે 8:30 વાગે ગંગા પૂજા વિધિ કરવામાં આવનાર છે અને ભગવાનનો 10 વાગે મહાજળાભિષેક કરવામાં આવશે. નીચ મંદિરમાંથી અમે આપને દ્રશ્ય બતાવી રહ્યા છીએ. સાથે સાબરમતી કાંઠે પણ પૂજાની તૈયારીઓ પૂરજોશમાં કરાઈ છે. અમે આપને બંને દ્રશ્ય બતાવી રહ્યા છે અને મારા સંવાદદાતા પણ હાલ ત્યાં ઉપસ્થિત છે. જે પ્રમાણે માનસીએ જણાવ્યું કે હાલ પૂરજોશમાં તૈયારી થઈ રહી છે અને સાથે ભગવાનનો જળાભિષેક પણ કરવામાં આવશે અને જેથી જ બળદગાડા, હાથી અને બેન્ડ બાજા સાથે જળયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. રથયાત્રાના પૂર્વે જળયાત્રા મહોત્સવ મનાવવામાં આવતો છે. જ્યેષ્ઠ સુદ પૂર્ણિમાના દિવસે આજના દિવસે ભગવાન જગન્નાથજીનો જળયાત્રા મહોત્સવનું મંદિર દ્વારા, સરકારશ્રી દ્વારા, પોલીસ પ્રશાસન દ્વારા અનેક ભક્તોની સાથે, જેવી રીતે કે ગુજરાત છે, ધજા પતાન શાકામ, અનેક સંતો, મહંતો, દ્વારાચાર્યો ની ઉપસ્થિતિમાં આ ફેરીની ભગવાન જગન્નાથજીનો જળયાત્રા મહોત્સવ મનાવવામાં આવી રહ્યો છે. થોડીક ક્ષણોમાં જ ભગવાન જગન્નાથજીની જળયાત્રા મહોત્સવનો પ્રારંભ થશે. જેવી રીતે કે જળયાત્રાના દિવસે ભગવાનને જ્યેષ્ઠા અભિષેક સ્નાન કરાવવામાં આવતો હોય છે અને સોમનાથ ભૂદરના આરે જઈ જળયાત્રામાં ગંગા પૂજન કરી 108 ગળામાં જળ લાવી અને ભગવાન જગન્નાથજીને, બહેન સુભદ્રાજીને, ભાઈ શ્રી બલરામજીને જ્યેષ્ઠા અભિષેક સ્નાન કરાવવામાં આવશે. સાબરમતી નદી ભૂદરના આરે ગંગા પૂજનની પણ તૈયારીઓ કરાઈ છે. સીધા અમારા સંવાદદાતા ત્યાંથી જોડાઈ ગયા છે દીપિકા. દીપિકા, હાલ ત્યાં કેવો માહોલ, કેવી તૈયારીઓ કરાઈ રહી છે? બિલકુલ, રથયાત્રા પૂર્વે 145મી આ વર્ષે રથયાત્રા છે, ત્યારે રથયાત્રા પૂર્વે જળયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે અને જળયાત્રાનું ધામધૂમથી આ વખતે આયોજન કરવામાં આવ્યું છે. જળયાત્રા મહોત્સવ તેને નામ આપવામાં આવ્યું છે અને મારી પાછળ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, સમગ્ર તૈયારીઓ થઈ ચૂકી છે અને 145મી જળયાત્રા આજે ધામધૂમથી ઉજવાશે. છેલ્લા 2 વર્ષથી કોરોનાને કારણે આ ધામધૂમથી જે પર્વ હતો તે ઉજવાઈ નહોતો શક્યો, પરંતુ આ વખતે કોઈ પણ પ્રકારની કચાશ નહીં રાખવામાં આવે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, અહીં પૂજારી છે તે પણ આવી ચૂક્યા છે, બ્રાહ્મણો આવી ચૂક્યા છે અને શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે અહીં જે સાબરમતી નદીનું પાણી છે 108 કળશમાં લઈ જઈને તેનાથી ભગવાનને સ્નાન કરાવવામાં આવશે. રથયાત્રા પૂર્વે જળયાત્રા યોજાતી હોય છે, એટલે આમ જોઈએ તો આ એક પર્વ એવો પર્વ છે કે જેમાં રથયાત્રાની શરૂઆત થઈ ગઈ હોય તેવું માની શકાય. આજના દિવસે જળયાત્રા યોજાયા બાદ બપોરે 4 વાગે ભગવાન છે તેઓ સરસપુર જશે અને સરસપુર પોતાના મામાને ત્યાં રોકાવા જવાના છે. તે પૂર્વે ભગવાનને કોઈ પણ પ્રકારની કચાશ ન રહે તે પ્રકારે અહીં આયોજન કરવામાં આવ્યું છે. મારી સાથે પૂજારી છે જે ઘણા વર્ષોથી આ પ્રકારે આયોજન કરતા હોય છે. આ પ્રકારે તમામ વિધિ અનુસાર, ખાસ કરીને તમામ વિધિ અનુસાર તેઓ પૂજા કરાવતા હોય છે. અમારી સાથે મહારાજ છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આ જે વિધિ છે તે વિધિ ગંગા પૂજન કરવામાં આવતું હોય છે, કેવી રીતે કરવામાં આવતું હોય છે અને શું તેની વિધિ છે?
ગંગા પૂજન પ્રતિવાર્ષિક પૂર્ણિમાના દિવસે જેઠ સુદ પૂનમના દિવસે ભગવાન શ્રી જગન્નાથજીની જળયાત્રા જ્યારે નીકળવાની હોય છે તે સમય પહેલાં ગંગા પૂજન કરવામાં આવે છે. ગંગા પૂજનમાં પહેલાં ગુરુ ગણપતિનું ધ્યાન કરવામાં આવે છે, ગણપતિ પૂજન કરવામાં આવે છે, ત્યારબાદ પુણ્યવાચનનો પ્રયોગ કરવામાં આવે છે, ત્યારબાદ ગંગાજીનું આહ્વાન કરવામાં આવે છે. એ ગંગાજીનું આહ્વાન કર્યા બાદ તેનું ગંગા પૂજન કરીને કળશમાંથી અહીંથી 108 કળશની અંદર જળ ભરીને જગન્નાથ મંદિરની અંદર ભગવાન શાલિગ્રામને અને ભગવાનની અંદર 108 કળશથી અભિષેક કરવામાં આવે છે, જેની અંદર 1600 ઉપચાર પૂજન, જેમ આપણા 16 સંસ્કાર છે એ પ્રમાણે ભગવાનના 16 ઉપચાર છે. એ 16 ઉપચારનું પૂજન વિધાન કરવામાં આવે છે, જેમાં વૈદિક બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોનું ગાન કરવામાં આવે છે અને તે રીતે તેમનો અભિષેક કરવામાં આવે છે. વર્ષોથી આ પ્રકારની પૂજા કરાવો છો, તો આજે ગંગા પૂજન ખાસ કરીને સમજવું હોય લોકોને તો બળદગાડા, હાથી અને બેન્ડ બાજા સાથે હાલ યાત્રા યોજાઈ રહી છે અને સાબરમતી કાંઠે પૂજાની પણ પૂરજોશમાં તૈયારી થઈ ગઈ છે. તો નિજ મંદિરથી અમે આપને દ્રશ્ય બતાવી રહ્યા છીએ, જેમાં 108 કળશ સાથે હાલ તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. 10 વાગે ભગવાનનો જળાભિષેક કરવામાં આવશે. સાબરમતી કાંઠે પણ પૂજાની તૈયારીઓ થઈ ગઈ છે. ત્યારે થોડીક જ વારની જો વાત કરવામાં આવે તો પૂજા વિધિ પણ કરવામાં આવશે. તો જળયાત્રાની પડે પડની ખબર આપના સુધી પહોંચાડતા રહીશું. અને આ સાથે વાત કરીએ તો ડાયાબિટીસના લીધે આંખોની થનારી સમસ્યા અંગે જાગૃતિ લાવવા નેટવર્ક 18 દેશવ્યાપી નેત્ર સુરક્ષા અભિયાન શરૂ કરવા જઈ રહ્યું છે. અભિયાનનો આ બીજો તબક્કો છે, જેનો હેતુ ખાસ કરી અને દેશની સુરક્ષામાં તૈનાત સુરક્ષા દળોના પરિવારજનોને ડાયાબિટીસથી આંખો પર થનારી અસર અંગે જાગૃત કરવાનો છે. That's why we are here at the BSF War Memorial in the Run of Kutch. Remember, India is home to as many as 70 million diabetic patients, and every one of them is at risk for diabetes retinopathy, which eventually impacts your vision and leads to blindness. We want to prevent that. What are the challenges in that, and what you need to do? What does the medical community need to do? All of that will be discussed in just a bit from now. But first up, I want to introduce our esteemed guests. I want to begin with our chief guest today, Shrimati Dr. Neemaben Acharya, Honorable Speaker of the Gujarat Legislative Assembly, the first woman Speaker of the Gujarat Legislative Assembly, and of course, a multiple-time MLA. Doctor, thanks a lot for being with us. You're a doctor yourself, so there couldn't have been a better chief guest for our initiative. I also want to welcome Mr. Sanjay Srivastav, who's the DIG BSF of the Kutch sector. A big round of applause for our guests. Thank you so much, sir, for hosting us here. And once again, my congratulations to you, my salute to you and your forces for the job that they're doing. I also want to welcome Ms. Vaishali Iyer, Country Head Communications, Patient Engagement and CSR at Novartis India. Vaishali, thanks a lot for being with us. I'm really looking forward to hearing from you. And last but not the least, on the far side from me, Dr. Manisha Agarwal, Head of Vitro Retina and Clinical Research Services at Dr. Shroff's Charity Eye Hospital, New Delhi, and Joint Secretary of the VRSI, which is the Vitro Retina Research Society of India. She is a treasure trove of all the knowledge that you need as far as what is needed to prevent diabetes retinopathy is concerned. But first up, of course, we have a few surprises in store for you. So first up, we're going to go across to our guest and discuss a few things as far as diabetic retinopathy is concerned. I want to kickstart with you. Ma'am, you are from the medical profession. What do you make of this initiative? Because the awareness that is often needed takes time. Do you believe that an initiative like this can do the job when it comes to the awareness first and foremost? First of all, I welcome Netra Suraksha campaign whole team. Thank you. Including Manpreet and Vaishali and Manisha and Brijesh ji, Mishra ji, the leader of media leader. Yes. I always say Brijesh ji is media leader. So I heartily welcome you at the border, This is a border where Pakistan is nearby. Yes. And we are sitting now in memorial
1965, as you said, the war was Pakistan and India. And at that time that we have got this war memorial. So તો કચ્છના રણમાં ધર્મશાળા યુદ્ધ સ્મારકથી આ અભિયાનની શરૂઆત થઈ રહી છે। વિધાનસભાના સ્પીકર ડોક્ટર નીમાબેન આચાર્ય તેમાં જોડાયા। ન્યૂઝ 18એ ગત વર્ષે નવેમ્બરમાં નેત્ર સુરક્ષા અભિયાનનો પ્રથમ તબક્કો ચલાવ્યો હતો, જેના થકી ડાયાબિટીસ રેટિનોપેથી અંગે સમગ્ર દેશમાં જાગૃતિ ફેલાવી હતી। ત્યારે આ વખતે બીજા તબક્કામાં 30,000થી વધારે લોકોની આંખોની તપાસ કરાશે। તો આજે જળયાત્રાની જો વાત કરવામાં આવે તો ભગવાન જગન્નાથજીનો જળાભિષેક કરવામાં આવશે અને તે પૂર્વે જ જગન્નાથજી મંદિરમાં તૈયારીઓ પૂરજોશમાં કરાઈ છે। અમે આપને દ્રશ્ય બતાવી રહ્યા છીએ। પૂર્ણિમાનો આજે દિવસ છે, જળયાત્રાનું આયોજન કરાઈ રહ્યું છે। મહત્વનું છે કે ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ હાલ ત્યાં પહોંચી ચૂક્યા છે અને સાથે અભિવાદન ઝીલી રહ્યા છે। મહત્વનું છે કે આજે જળાભિષેક પૂર્વે ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ જગન્નાથ મંદિર પહોંચી ચૂક્યા છે। ત્યારે જળયાત્રાનું આજે આયોજન કરવામાં આવેલ છે। 145મી રથયાત્રાની તૈયારીઓ આજથી જ શરૂ થઈ ગઈ છે। અમે આપને દ્રશ્ય બતાવી રહ્યા છીએ કે જે પ્રમાણે 108 કળશ પડી અને જઈ રહ્યા છે। આ સાથે રથને પણ તૈયાર કરવામાં આવ્યા છે। નૌકા યાત્રાનું નેતૃત્વ કરાઈ રહ્યું છે આજે। તો સીધા મંદિર પરિસર જઈશું, જ્યાંથી અમારા સંવાદદાતા વિપુ જોડાઈ ગયા છે। વિપુ, કેવી હાલ ત્યાંની તૈયારી, કેવો માહોલ છે ત્યાંનો? ભગવાન જગન્નાથની જળયાત્રાની તૈયારીઓ થઈ ચૂકી છે। આપ જોઈ શકો છો બહારના દ્રશ્યો કે હવે નીચ મંદિરથી જળયાત્રા છે તે નીકળશે, એટલે કે ભગવાનની જળયાત્રાની આગેવાની છે ગજરાજો લેશે અને ગજરાજ છે તે ભગવાન જગન્નાથના જે મહાભિષેક કરવાનો છે તેનું જળ લેવા માટે સાબરમતી નદી કિનારે જશે। એટલે કે અત્યારે આપ જોઈ શકો આ મંદિરનો આખો પરિસર છે અને મંદિરની પરિસર બહાર જ આ ગજરાજ છે તે જોવા મળી રહ્યા છે। ગજરાજો છે તે 108 કળશ લઈ અને હવે થોડી જ મિનિટોમાં મંદિરથી છે જળયાત્રા નીકળશે। સાથે ધજા, પતાકા, બેન્ડ વાજા સહિત ધામધૂમથી છે આ જળયાત્રાનું આયોજન છે તે કરવામાં આવ્યું છે। છેલ્લા 2 વર્ષથી ભક્તો છે તે જોડાઈ શક્યા ન હતા, પરંતુ અત્યારે બસ હવે ઘડી ગણાઈ રહી છે કે ગજરાજ પહેલા આગેવાની લેશે, ત્યારબાદ ભજન મંડળીઓ હશે, બગી પણ રાખવામાં આવી છે અને તેમાં ભક્તો પણ સાથે જોડાઈ શકે તે માટેની તમામ વ્યવસ્થા છે તે અહીં કરવામાં આવી છે। સાથે આપણા અંદરના પણ દ્રશ્યો બતાવવા માંગીશ કે અંદર પણ ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો છે તે જોડાશે, કારણ કે ગયા વર્ષે પણ ભક્તો છે તે કોઈ પણ વિધિમાં જોડાઈ નહોતા શક્યા, પરંતુ આ જળ યાત્રાનો જે ભગવાનને માટે જળ લેવા જતા હોય તે યાત્રાનો લાવો લેવો પણ એક ખૂબ જ અત્યારે આપ જોઈ શકો સીધા દ્રશ્યો કે ચલો અંદરના પણ આપણે દ્રશ્યો બતાવવા માંગીશ કે જે રીતે ગજરાજો તૈયાર થઈ ગયા છે તે રીતે જ અંદર ભજન મંડળી, કીર્તન તમામ લોકો છે તે તૈયાર થઈ રહ્યા છે અને જળયાત્રામાં જોડાવા માટેની તૈયારીઓ છે તે ચાલી રહી છે। નીચ મંદિરથી નીકળશે અને નીચ મંદિરથી નીકળ્યા બાદ સાબરમતી નદી કિનારે છે તે જળ ગંગા પૂજન કરવામાં આવશે। ગંગા પૂજન થયા બાદ પરત નીચ મંદિર છે તે યાત્રા ફરશે, પરંતુ નીચ જે ગંગા પૂજન કરવામાં આવે છે ત્યાં પણ કેન્દ્રીય ગૃહમંત્રી છે હર્ષ સંઘવી જોડાશે। આપને બતાવવા માંગીશ કે અત્યારે તમામ લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે, ભક્તોમાં ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે। વહેલી સવારથી જ લોકો તૈયાર થઈ રહ્યા છે કે ભગવાનની આજે જળયાત્રા નીકળશે, જળયાત્રામાં તેઓ છે તે લાભો લઈ શકે। અત્યારે આપણે ભક્તો સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું જે રીતે ભક્તો છેલ્લા 2 વર્ષથી જોડાઈ આડત્રીસ વર્ષથી અહીં આવું છું અને મને એટલો બધો ઉમંગ હોય છે કે અમારા શરદકુમાર રણછોડરાય આવે છે એટલે અમને એવો આનંદ થાય છે કે 15 જણા અમે જાત જાતના છે બધી પ્રસાદગી ખવડાવીએ છીએ અને આનંદ કરીએ છીએ અને અમને એટલો ઉમંગ છે થાય છે અમે ભગવાન માટે નાચીએ, કૂદીએ અને આનંદ કરીએ અને 2 વર્ષ પછી અમને લાભ મળ્યો છે આવો, એ ખરેખર અમને બહુ ઉમંગ છે અને એટલો ઉમંગ છે કે ના પૂછો વાત। હવે જળયાત્રા છે તે નીચ મંદિરથી છે તે નીકળી રહી છે અને આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો કે ભગવાનને પણ જળયાત્રામાં છે। મહેન્દ્રભાઈ, અત્યારે તૈયારી જળયાત્રા નીકળી રહી છે, ખાસ કરીને લોકો પણ તૈયાર થઈ ગયા
રહ્યા છે, ભગવાન પણ તૈયાર થઈ ગયા છે, ભગવાનને પણ રથમાં બેસાડી દેવામાં આવ્યા છે। હું આપને સીધા દ્રશ્યો પણ બતાવવા માંગીશ કે ભગવાન જગન્નાથનો છે ગાડું છે તે તૈયાર થઈ ગયું છે। બહેન સુભદ્રાજીને પણ સાથે લઈ જવામાં આવશે અને ભાઈ બલભદ્ર આ ભગવાન જગન્નાથ છે હવે નીચ મંદિરથી સાબરમતી પહોંચશે અને સાબરમતીમાં ગંગા પૂજન છે તે કરવામાં આવશે। અત્યારે માહોલ છે તે ભક્તિમય માહોલ બની ગયો છે। તમામ લોકો છે તે ભગવાન જગન્નાથના રથમાં રંગાઈ ગયા છે। ખૂબ જ ઉત્સાહથી કાકા શું કહેશો 2 વર્ષ પછી તમને આ મોકો મળ્યો છે ભગવાનની જળયાત્રામાં જવાનો? અરે આ 2 વર્ષ પછી જે આનંદ થયો છે ને એ હું દીકરો ને રણછોડ મારો બાપ કોણ કહે છે મારા બાપ દીકરો ખુદને વાલો લાગે દવડાવે છે પ્રેમ જાણી એક છોડે। આ માહોલ જોઈને આપને ખબર પડી જતી હશે કે કેટલો બધો આનંદ છે અહીંયા ગાડી ભગવાનના ધામમાં અને વાતે ગાતે એવું વિચાર અમે હરખથી કહીએ કે આ વખતે રથયાત્રા ધામધૂમથી નીકળે અને આજે ભગવાન અમારા મોસાળમાં આવી જાય। જય રણછોડ! જય રણછોડ! જય રણછોડ! ભક્તોને ભગવાન અને ભક્તો સાથે પોલીસનો પણ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે કારણ કે સુરક્ષા પણ ખૂબ જ જરૂરી છે। ત્યારે ભગવાન જગન્નાથની જળયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તે માટેની તમામ તૈયારીઓ છે તે કરવામાં આવી છે। જે ભજન કીર્તનો છે તે તમામ લોકો અહીં જોડાઈ રહ્યા છે અને આપણે તેમની સાથે પણ વાત કરીશું। અનેક વખતથી યોજાતી આ રથયાત્રા જ્યારે 2 વર્ષ માટે નથી યોજાઈ શકી અને ત્યારબાદ હવે આ રથયાત્રા યોજાઈ રહી છે। આજે જળાભિષેક કરવામાં આવશે ત્યારે અનેક ભક્તો હાલ ત્યાં મંદિરમાં ઉપસ્થિત છે। રંગે ચંગે તેની તૈયારીઓ પણ કરવામાં આવી છે અને સાથે ભક્તોનો જે ઉત્સાહ છે તે હાલ આપણે જોઈ શકાય છે। ભક્તોનો જે ઉત્સાહ છે અને તેમની સાથે તેમની જે ભક્તિ છે તે પણ જોઈ શકાય છે। હાલ ઢોલ નગારા સાથે અનેક લોકો ઉપસ્થિત છે, કરતબો પણ કરવામાં આવી રહ્યા છે અને ભગવાન જગન્નાથનો જળાભિષેક આજે કરવામાં આવશે। ત્યારે સોમનાથ ઉદરના આરે ગંગા નદીનું પાણી અને સાબરમતી નદીમાં 108 જળાશયો સાથે જળાભિષેક કરવામાં આવશે। પૂર્ણિમાનો આજે દિવસથી જળયાત્રાનું આયોજન કરાયું છે અને ત્યારે અનેક ભક્તો હાલ ત્યાં ઉપસ્થિત છે। સમગ્ર રીતે જોવા જઈએ તો અનેક ભક્તોનો જે ઉત્સાહ છે તે હાલ નજરે પડી રહ્યો છે। મહત્વનું છે રથયાત્રા પહેલા ભગવાન રથની પણ પૂજા થતી હોય છે ત્યારે પૂજા વિધિ માટે પણ તૈયારીઓ થઈ રહી છે। અમે આપને દ્રશ્યો સીધા બતાવી રહ્યા છીએ। ભજન મંડળીઓ પણ ત્યાં ઉપસ્થિત છે। હાલમાં જાણી રથયાત્રા નીકળી રહી હોય તેવું દ્રશ્ય હાલ સામે આવી રહ્યું છે પરંતુ આજે જળયાત્રા છે અને આ જળયાત્રા પૂર્વે જ અનેક ભક્તો મંદિર પરિસરમાં ઉપસ્થિત સાથે જ ગજરાતને પણ તૈયાર કરવામાં આવ્યા છે। તો 108 કળશ સાથે સોમનાથ પુદરના આરે જશે અને સાથે ભગવાનનો જળાભિષેક કરવામાં આવશે। અંદાજિત 10 વાગે ભગવાનનો જળાભિષેક કરવામાં આવશે પરંતુ તે પહેલા પૂજા વિધિ પણ કરવામાં આવશે અને પૂજા વિધિ માટે અનેક પૂજારીઓ ત્યાં ઉપસ્થિત છે તેની પણ તૈયારીઓ કરાઈ લીધી છે। અમે આપને એ પણ દ્રશ્ય બતાવી રહ્યા છે કે પૂજા વિધિ માટે પણ તૈયારીઓ કરવામાં આવી છે। તો બીજી તરફ જોઈએ તો ગજરાજુ પણ હાલ ત્યાં ઉપસ્થિત છે અને ગજરાજુને તૈયાર કરવામાં આવ્યા છે અને સમગ્ર રીતે જોવા જઈએ તો કરતબબાજો પણ આજે ઉપસ્થિત છે। ત્યારે રથયાત્રાની પૂર્વે જ જે જળયાત્રાનું આયોજન થતું હોય છે તે જળયાત્રાની રંગેચંગે તૈયારીઓ થઈ ગઈ છે અને હવે 108 કળશ સાથે ભગવાનનો જળાભિષેક કરવામાં આવશે। અંદાજિત 10 વાગે ભગવાનનો જળાભિષેક કરવામાં આવશે અને આ જળયાત્રામાં શણગારેલા બળદગાડા પણ જોવા મળી રહ્યા છે। તો ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ હાલ ત્યાં પહોંચી ચૂક્યા છે। સાથે જ પૂર્વ ગૃહમંત્રી પણ તેમની સાથે ઉપસ્થિત છે એટલે અનેક લોકો
આ રથયાત્રાની પૂર્વે જે થતી જળયાત્રા હોય છે તેમાં લાહો લેવા માટે ભગવાનના દર્શન કરવા માટે હાલ ત્યાં ઉપસ્થિત છે. મહત્વનું છે વાતાવરણ આપણે જોઈ શકીએ છીએ કે રથયાત્રા પૂર્વે જે વાતાવરણ સર્જાતું હોય છે એટલે રથયાત્રાની તૈયારીઓ આજથી જ શરૂ કરવામાં આવી હોય તેવું જણાય આવે છે. 145મી રથયાત્રાની તૈયારી કરવામાં આવી છે અને આ તૈયારીના ભાગરૂપે જ સૌપ્રથમ જળયાત્રાથી થતી હોય છે અને આજે જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ સાથે જો વાત કરવામાં આવે તો આ રથયાત્રા કે જે કોમી એકતાનું ઉદાહરણ પણ પૂરું પાડતી હોય છે અને તેવી જ રીતે જોવા જઈએ તો અનેક ભક્તો હાલ ત્યાં ઉપસ્થિત છે. અને તે પહેલા જ જળયાત્રામાં શણગારેલા બળદગાડા પણ જોઈ શકાય છે. તો અનેક કરતબબાજો છે જે કરતબ પણ કરી રહ્યા છે અને બીજી તરફ જોવા જઈએ તો ભક્તો પણ હાલ ત્યાં સવારથી જ ઉપસ્થિત છે. તો અંદાજિત 10 વાગે જળાભિષેક કરવામાં આવશે અને તે પહેલા જ અનેક ભક્તો ત્યાં ઉપસ્થિત છે. તો બીજી બાજુ જોવા જઈએ તો સાબરમતી નદીના કિનારે પણ પૂરજોશમાં પૂજા વિધિની તૈયારીઓ કરાઈ છે. તો આ સાથે નેત્ર સુરક્ષામાં સીધા જઈશું. વાત કરવામાં આવે તો નેત્ર સુરક્ષાનું જે ઝુંબેશ ઉપાડવામાં આવી છે તેની વાત કરવામાં આવે. They don't want to do it because they don't feel any symptoms just yet. Is it because of the cost involved? What are the roadblocks here? So हम हिंदुस्तानियों को आदत है डॉक्टर के पास क्यों जाए जब तक कुछ प्रॉब्लम ना हो. Right. तो वैसे ही किसी आंख के डॉक्टर के पास क्यों जाए जब तक देखने में कोई प्रॉब्लम ना हो. सो हम लोग कितना भी बोलते रहेंगे पेशेंट तो तभी आएगा जब उसे कुछ प्रॉब्लम होगी. सो एक तो प्रॉब्लम हमारे संग खुद है कि जो पेशेंट्स हैं जब तक कि उनकी विजन में प्रॉब्लम नहीं होएगी चाहे उनके डायबिटोलॉजिस्ट या फिजिशियन उनको कितनी भी दफ़ा बोल दें वो नहीं आने वाले हैं. सो दैट इज़ अ लैक ऑफ अवेयरनेस आई वुड से. एंड द सेकेंड थिंग इज़ दैट एज वी ऑल नो एंड मैम ऑल्सो मैंशनड that diabetes is a multi-system disorder. It's affecting your heart, it's affecting your nerves, it's affecting kidneys. But we have BSF Jawans sitting here and we always say keep an eye on your enemy. You don't say you keep a heart on your enemy, you know. So I think out of all the organs, eye is the most important. Yes. You have to keep an eye on your time, you have to keep an eye on your borders, you have to keep an eye on your enemy and the same way you have to keep an eye on the eye itself. Yes. So that is the most important thing and the problem again is with both sides. It's the diabetologist and physicians not referring them because they don't realize the importance of the vision and the patient themselves don't come to us till they don't start losing vision. I think I couldn't have thanked Dr. Manisha on a better note. You have to keep an eye on all the important things in life and therefore it is important to keep an eye on your eye health too, especially if you are a patient of diabetes. I would request all of you to be with me because now is the part that I wanted to, have our viewers and our audiences take a look at because this is the one that is the practical side of the awareness campaign that we're doing with Novartis, which is the actual eye test setup. So I want to request on the other side of our setup here at the BSF War Memorial in the beautiful run of Kutch near Bhuj, we've got our fantastic machine which is going to do these tests across the country. So we're going to take these machines to the length and breadth of the country, especially to our Jawans and their families. And we're going to make sure that they not only get their own test, but we also test the eyes and the vision of their families as well. So there's going to be thousands and thousands of tests done. So I just want to quickly request the flag off for this eye testing. Shri Sanjay Avinash, Commandant 74 Battalion BSF, has kindly graced us with his presence and he's on hand to inaugurate our eye testing. There you see it. Sir, if I can request you to please inaugurate our eye testing machine by cutting the ribbon. A big round of applause. Our eye testing machines are now formally inaugurated and we're going to conduct a couple of tests as well. Sanjay Avinashji, I request you to just speak a couple of words before we get our first test underway. If we can have someone hand over a mic to Sanjay Avinash
And our first tests This are already really is a getting great underway. initiative by Network 18 for this diabetic care, as all of you know. And we have been told here that in India over 70 million people are having this problem of diabetes. This initiative by Network 18 is really going to help us, and is basically to create awareness among the people diabetes and the people who has to avoid things, how to avoid these things and how to manage your diabetes. Thank you very much. Thank you so much. Thank you, Shri Sanjay Avinash, Commandant, 74 Battalion, BSF. And with that, I now request Shri Yashveer Huda, Officiating Commandant, 3rd Battalion, BSF, to start doing his eye test. And the eye test for Mr. Huda is now underway. He's our very first tester as far as these machines are concerned. This is a way for us to take that message of this eye test, which barely takes a few minutes really, and is going to be of great importance to you and your family to ensure that you don't suffer from diabetic retinopathy. And we also have, okay, so that eye test is now underway. Just remember that this test takes only a few minutes but can actually prevent blindness. So it is important to understand that this is a preventative test that needs to be done every few months according to what your doctor is telling you, but do not delay it, do not procrastinate on it just because you're not having any symptoms. As the doctors on our panel have just explained, you will not feel any symptoms till it is already too late. And now, Shri Saurabh Singh, IPS Superintendent of Police, Butch, is also getting his eye test done. Thank you so much, Saurabh Singh, for coming here and supporting this initiative. So that's the second eye test of the second edition of Netra Suraksha, India Against Diabetes, in association with Novartis. I thank Shri Sanjay Avinash, Shri Yashveer Huda and Shri Saurabh Singh one more time for kick-starting and teeing off really our eye testing as far as the second edition of Netra Suraksha, India Against Diabetes, in association with Novartis, is concerned. And on that note, I also want to go across to my colleagues, our reporters joining us from Delhi and Bengaluru and Chennai and more cities. But first up, let's go across to Delhi.